જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે બધા એક દૃશ્યની કલ્પના કરીએ. એક મોટું ભવ્ય મંદિર, ઘંટડીઓનો અવાજ, ધૂપ અને કપૂરની પેલી મનને શાંત કરતી સુગંધ, હા, બરાબર. અને વચ્ચે સેંકડો ભક્તો ગાઈ રહ્યા છે, જયદેવ જયદેવ. આ દૃશ્ય તો આપણા બધા માટે બહુ જ આમ તો પરિચિત છે. એકદમ. આરતી એટલે ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધા, આપણું સમર્પણ. પણ શું આરતીનો અર્થ આટલો જ હોઈ શકે? શું દીવાની એ જ્યોત પાછળ કોઈ એવો ભાવ છે જે જે ઐશ્વર્ય કરતાં વધુ કોમળ હોય? બહુ જ રસપ્રદ સવાલ છે. આજે આપણે જે સ્ત્રોત પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે આરતીની આખી દુનિયાને એક નવા જ દૃષ્ટિકોણથી રજૂ કરે છે. એ આપણને પૂજાના ભવ્ય સિંહાસન પરથી ઉતારીને સીધા એક માતાના હૃદયમાં લઈ જાય છે, એટલે કે વાત્સલ્ય ભાવની દુનિયામાં. તમે ખૂબ જ સુંદર રીતે આ ચર્ચાનો પાયો નાખ્યો છે. અને વાત્સલ્ય ભાવ જે તમે કહ્યું એ માત્ર એક શબ્દ નથી, એ એક સંપૂર્ણ દૃષ્ટિકોણ છે. અચ્છા. પુષ્ટિમાર્ગીય પરંપરામાં ભક્ત અને ભગવાન વચ્ચે ઘણા સંબંધો છે, પણ એમાં વાત્સલ્યને સર્વોપરી માનવામાં આવે છે. અહીં ભક્ત પોતાની જાતને માતા યશોદાના સ્થાને જુએ છે અને ભગવાનને? અને પરબ્રહ્મ પરમાત્માને પોતાના લાડકવાયા બાળક, પોતાના લાલા તરીકે. આ સંબંધમાં માંગણી કે અપેક્ષાને કોઈ સ્થાન જ નથી. અહીં ભય નથી, માત્ર પ્રેમ છે. મતલબ ભક્ત યાચક નથી અને ભગવાન દાતા નથી. બરાબર. આ સંબંધ તો નિસ્વાર્થ સંભાળ અને નિર્મળ મમતાનો છે. અને એકવાર આપણે આ લેન્સથી જોઈએ ને, પછી આરતી જેવી પરિચિત વિધિનો પણ અર્થ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. હા, તે એક ધાર્મિક ક્રિયા મટીને પ્રેમની અભિવ્યક્તિ બની જાય છે. બિલકુલ. આ તો ખરેખર એક આમ તો પાયાનો બદલાવ છે. તો ચાલો આ વિચારને વધુ ઊંડાણથી સમજીએ. સ્ત્રોતનું જે મુખ્ય તારણ છે તે સાચું કહું તો પહેલીવાર વાંચવામાં આવે તો થોડો આંચકો આપી શકે છે. હા, એવું બની શકે. તે સ્પષ્ટપણે કહે છે કે પુષ્ટિમાર્ગમાં આરતી એ પૂજા નથી, પણ નજર ઉતારવાની વિધિ છે. આ સાંભળીને મને તરત થયું કે જે જગતના પાલનહાર છે એમની નજર વળી કોણ ઉતારી શકે? બરાબર. તમારો પ્રશ્ન ખૂબ જ સ્વાભાવિક છે, કારણ કે આપણે હંમેશા ભગવાનને સર્વશક્તિમાન તરીકે જોયા છે, રક્ષક તરીકે. હા. પણ અહીં વાત એમના ઐશ્વર્યની કે શક્તિની નથી. અહીં તો એમના બાળ સ્વરૂપના સૌંદર્ય અને કોમળતો પ્રત્યેની ચિંતા કેન્દ્રમાં છે. આ સમજવા માટે આપણે માતા યશોદાની મનોસ્થિતિમાં જવું પડે. અચ્છા. કલ્પના કરો કે એમનો કન્હૈયો આખા વ્રજમાં સૌથી સુંદર છે. એની આંખો, એનું સ્મિત, બધું જ મનમોહક છે. હા, અને એક માતા તરીકે એમના મનમાં સતત એક ડર રહે છે. મારો લાલો એટલો સુંદર છે, એટલો મીઠો છે, ક્યાંક એને કોઈની નજર ના લાગી જાય. આ કોઈ અંધશ્રદ્ધા નથી ખરું ને? ના ના, બિલકુલ નહીં. આ તો શુદ્ધ માતૃપ્રેમમાંથી જન્મેલી એક સહજ ચિંતા છે. આજે પણ આપણે જોઈએ છીએ ને, કોઈ માતા પોતાના બાળકના સુંદર ફોટા સોશિયલ મીડિયા પર મૂકે તો મનમાં વિચાર આવે જ છે કે નજર ન લાગે. સાચી વાત છે. ભાવ એ જ છે, ફક્ત માધ્યમ બદલાયું છે. બિલકુલ. યશોદા મૈયાની આ ચિંતામાંથી આરતીનો જન્મ થાય છે. સ્ત્રોત મુજબ આરતીનો એકમાત્ર હેતુ પ્રભુ પર આવેલી બલા, ખરાબ દૃષ્ટિ એ બધું દૂર કરી એમને એક રક્ષણાત્મક કવચ આપવાનો છે. અચ્છા, એટલે દીવાની જ્યોત અહીં પ્રકાશ માટે નથી, પણ નકારાત્મકતાને ખેંચી લેવા માટે છે. એકદમ સાચું. આ તો ભક્ત અને ભગવાન વચ્ચેના સંબંધના આખા સમીકરણને જ ઉલટાવી દે છે. કેવી રીતે? સામાન્ય રીતે આપણે મંદિરમાં જઈને ભગવાન પાસે રક્ષણ માંગીએ છીએ, હે પ્રભુ મારી રક્ષા કરજો. પણ અહીં તો ભક્ત પોતે જ ભગવાનનો રક્ષક બની જાય છે. એ કશું માંગતો નથી, ઉલટો એ પોતાના આરાધ્યને બચાવવાનો પ્રયાસ કરે છે. યાચકમાંથી પાલક, તમે જે શબ્દ વાપર્યો એ ખૂબ જ સચોટ છે. આ એક બહુ જ સૂક્ષ્મ પણ અત્યંત મહત્વપૂર્ણ ભાવનાત્મક પરિવર્તન છે. હા. અને આ જ ભાવના એક એવી પ્રથાને જન્મ આપે છે જે સામાન્ય રીતે જોવા નથી મળતી. હા, હું એ જ મુદ્દા પર આવવાની હતી. સ્ત્રોતમાં લખ્યું છે કે પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં આરતી લેવામાં નથી આવતી. બરાબર. આપણે મંદિરોમાં જોઈએ છીએ કે આરતી પછી પૂજારી થાળી લઈને આવે અને આપણે જ્યોત પર હાથ ફેરવીને આંખે માથે લગાવીએ. એને આરતી લેવી કહીએ. અહીં એવું કેમ નથી થતું? હા, તેની પાછળનો તર્ક ખૂબ જ સ્પષ્ટ અને ભાવવાહી છે. જો આરતી કરવાનો મૂળ હેતુ જ પ્રભુની નજર ઉતારવાનો હોય તો એવું મનાય છે કે દીવાની જ્યોતમાં બધી નકારાત્મક ઉર્જા,
બધી બલાઓ અને ખરાબ નજર. એ બધું એ જ્યોતમાં સમાઈ ગયું છે. બરાબર. હવે જો કોઈ ભક્ત એ જ્યોત પોતાના પર લે તો એ નકારાત્મકતા એના પર આવવાની શક્યતા રહે. આ તો એવું થયું કે બાળકની નજર ઉતારીને એ બધી નકારાત્મકતા માતા પોતે જ પોતાના પર લઈ લે. ઓહ અચ્છા, એટલે ભક્તની ભાવના એવી છે કે પ્રભુ પર આવેલી બલા મારા પર પણ ન આવવી જોઈએ, એને તો દૂર જ કરવાની છે. હા, એટલે જ સાવચેતી રાખવામાં આવે છે. એટલે જ આરતી પછી જ્યોતને પોતાના પર લેવાને બદલે માત્ર દૂરથી પ્રભુને દંડવત પ્રણામ કરવામાં આવે છે. આ એક નાની પણ કેટલી મહત્વની વિગત છે, નહીં? ચોક્કસ. તે દર્શાવે છે કે આ માત્ર ક્રિયા નથી, તેની પાછળ કેટલો ઊંડો અને પ્રેમાળ ભાવ છે. અને આ ભાવ માત્ર શા માટેમાં જ નહીં, પણ ક્યારે આરતી થાય છે તેમાં પણ એટલો જ જીવંત છે. ખરું ને? બિલકુલ. સમયની પસંદગી પણ લાલાની દિનચર્યા અને માતાની ચિંતા સાથે સીધી જોડાયેલી છે. કોઈ રેન્ડમ સમય નથી. ના, જરાય નહીં. ચાલો સવારની આરતીથી શરૂ કરીએ. પ્રથમ છે મંગળા આરતી, જે બ્રાહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલા થાય છે. હા. આની પાછળનો ભાવ બહુ જ કોમળ છે. માતા યશોદા વિચારે છે કે મારો લાલો આખી રાત સૂતો હતો. નાના બાળકને અંધારામાં ડર લાગે. હા, કોઈ ખરાબ સપનું આવ્યું હોય. બરાબર. રાત્રિના સૂમસામ વાતાવરણની કોઈ નકારાત્મક અસર એના પર થઈ શકે છે? એટલે આ આરતી એક રીતે ગુડ મોર્નિંગ ભગવાન જેવી નથી, ના, પણ બેટા તું બરાબર સૂતો તો ને, તને ડર તો નથી લાગ્યો ને, એવો ભાવ છે. એકદમ જ. આ આરતી દ્વારા માતા યશોદા રાત્રિના કોઈ પણ સંભવિત ભયને દૂર કરે છે અને લાલાને સુરક્ષાનો અનુભવ કરાવે છે. દિવસની એક સકારાત્મક અને સુરક્ષિત શરૂઆત માટે. વાહ. અને પછી આવે છે સાંજનો સમય, સંધ્યા આરતી. હા, આની પાછળનું કારણ પણ એટલું જ તાર્કિક છે. આખો દિવસ લાલો ગોવાહિયાઓ સાથે ગાયો ચરાવવા વનમાં ગયો હોય. અને સાંજે જ્યારે તે પાછો ફરે છે ત્યારે તે થાકેલો હોય, ધૂળ માટીથી રમેલો હોય. અને માતા યશોદાને ચિંતા થાય. વન એટલે અજાણી જગ્યા. ત્યાં જાત જાતના લોકો મળ્યા હોય, જંગલના પશુ પક્ષી, કોઈની પણ નજર લાગી શકે. કોણ જાણે દિવસ દરમિયાન શું શું થયું હશે. એટલે જેવો લાલો ઘરના આંગણે પગ મૂકે કે તરત જ માતા યશોદા દિવસભરની બધી સંભવિત નકારાત્મક અસરોને દૂર કરવા માટે તેની આરતી ઉતારે છે. આ એક પ્રકારનું આધ્યાત્મિક શુદ્ધિકરણ થયું. હા, કહી શકાય. દિવસભરની બધી બલાઓને દૂર કરીને લાલાને ફરીથી ઘરના સુરક્ષિત વાતાવરણમાં પાછા લાવવાની આ પ્રક્રિયા છે. આ બંને સમય એ બતાવે છે કે આ ભક્તિ કેટલી જીવંત છે. એ કોઈ પુસ્તકમાં લખેલા નિયમો પર નહીં, પણ બાળકની દૈનિક જરૂરિયાતો અને માતાની ચિંતા પર આધારિત છે. તમે સાચું કહ્યું. આ જ પુષ્ટિમાર્ગીય સેવાની જીવંતતા છે. તે સ્થિર નથી, પણ પ્રભુની સાથે સાથે શ્વાસ લે છે, જીવે છે. તો આપણે શા માટે અને ક્યારે આરતી થાય છે તે સમજ્યા, પણ હવે વાત ખરેખર રસપ્રદ બને છે. કેવી રીતે આરતી કરવી તેની પણ ખૂબ ઝીણવટભરી વિગતો છે. હા, ચોક્કસ. વિધિની પદ્ધતિ પોતે જ ભાવને વ્યક્ત કરવાનું એક સશક્ત માધ્યમ છે. કેવી રીતે? જુઓ, સ્ત્રોત મુજબ આરતી માટે સોના, રૂપા કે પિત્તળ જેવા શુદ્ધ ધાતુના પાત્રોનો ઉપયોગ થાય છે. તેમાં શુદ્ધ ગાયનું ઘી અને કપાસની વાટ. અને વાટની સંખ્યા પણ એકી હોય છે ને? 1, 3, 5. હા, એકી સંખ્યાને શુભ માનવામાં આવે છે. પણ સૌથી મહત્વપૂર્ણ છે નજર ઉતારવાનો ક્રમ. આ ક્રમ બહુ જ ચોક્કસ છે. કયો ક્રમ? સૌથી પહેલા પ્રભુના ચરણકમળ એટલે કે પગ પરથી 4 વાર, પછી નાભી પ્રદેશ પરથી 2 વાર, ત્યારબાદ એમના સુંદર મુખારવિંદ પરથી 1 વાર, અને અંતમાં આખા શરીર પર એટલે કે સર્વાંગ પરથી 7 વાર આરતી ફેરવવામાં આવે છે. 4, 2, 1 અને 7. આ ક્રમ પાછળ કોઈ ખાસ તર્ક છે? શા માટે પગથી શરૂઆત? હા, એ ખૂબ મનોવૈજ્ઞાનિક છે. કલ્પના કરો કે એક માતા પોતાના બાળકને ધ્યાનથી તપાસી રહી છે. 4 વાર ચરણો પરથી, કારણ કે 4 દિશાઓનું પ્રતીક છે. અચ્છા, એટલે મારો લાલો ચારે દિશામાં જ્યાં પણ ગયો હોય ત્યાંથી આવેલી બલાઓ હું લઈ લઉં છું. બરાબર. 2 વાર નાભી પરથી, કારણ કે નાભી એ જીવન અને ઊર્જાનું કેન્દ્ર છે. 1 વાર મુખ પરથી, કારણ કે એ સૌંદર્યનું કેન્દ્ર છે, જેના પર નજર સૌથી વધુ લાગે. અને 7 વાર આખા શરીર પરથી. 7નો અંક પૂર્ણતાનું પ્રતીક છે. 7 ચક્ર, 7 સમુદ્ર. આ અંતિમ સુરક્ષા કવચ છે,
જે આખા શરીરને શુદ્ધ અને સુરક્ષિત કરે છે. અદ્ભુત. આ તો જાણે એક મૌન પ્રાર્થના છે જે ક્રિયા દ્વારા વ્યક્ત થાય છે. અને સ્ત્રોત મુજબ વિધિ અહીં પૂરી નથી થતી. ના. અંતમાં એક ખૂબ જ સુંદર પ્રતિકાત્મક કાર્ય આવે છે. જ્યોતમાંથી જે મેશ કે કાજળ બને તેને એક સ્વચ્છ કપડા પર લેવામાં આવે છે. આનું શું મહત્વ? આ નજર ઉતરી ગયાનું એક દૃશ્ય પ્રતીક છે. તે અમૂર્ત ભાવનાને મૂર્ત સ્વરૂપ આપે છે. આ કાજળ એ બધી નકારાત્મકતા, બધી બલાઓનું ભૌતિક સ્વરૂપ છે, જેને હવે જ્યોત દ્વારા ખેંચી લેવામાં આવી છે. એટલે એક પ્રકારની પુષ્ટિ છે કે રક્ષણની પ્રક્રિયા પૂરી થઈ. બિલકુલ. અને આ સમગ્ર અનુભવને વધુ ઊંડો બનાવવા માટે સંગીત પણ જોડાય છે. હા, જે તે સમય હોય તે પ્રમાણેના કીર્તન. ચોક્કસ. સંગીત અને શબ્દો વગર આ અનુભવ અધૂરો છે. જ્યારે મંગળા આરતી થતી હોય ત્યારે મંગલ આરતી ગોપાલ કી માઈ જેવા કીર્તન ગવાય છે. અને સંધ્યા સમયે? સંધ્યા સમયે જ્યારે લાલો વનમાંથી પાછો આવે ત્યારે ગવાતા કીર્તનમાં વાત્સલ્ય છલકાય છે. જેમ કે આરતી ઉતારો મેરે લાલન કી. લાલન કી? હા, અહીં લાલન શબ્દ જ જુઓ. એમાં કેટલી મમતા છે, કેટલો પ્રેમ છે. આ કીર્તન, આરતીની વિધિ અને માતાની ભાવના આ બધું એક સાથે મળીને એક સંપૂર્ણ અનુભવ બનાવે છે. આ બધી ચર્ચા પછી સાચું કહું તો મારા મનમાં આરતીનું જે ચિત્ર હતું તે સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. હવે આરતી શબ્દ સાંભળું છું ત્યારે ભવ્ય મંદિર નહીં, પણ પોતાના બાળકની ચિંતામાં ડૂબેલી એક માતાનું ચિત્ર આવે છે. સ્ત્રોત આપણને સમજાવે છે કે પુષ્ટિ માર્ગમાં આરતી એ કોઈ સામાન્ય ધાર્મિક વિધિ નથી, એ ભક્તિનું પ્રદર્શન નથી, પણ વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા છે. જો આપણે આ સમગ્ર ચર્ચાનો સારાંશ આપીએ તો મુખ્ય તફાવતો ખૂબ સ્પષ્ટ છે. પહેલો તફાવત છે ભાવનો. સામાન્ય સમજમાં આરતી પૂજા છે. અહીં તે નજર ઉતારવી છે. બીજો તફાવત ભૂમિકાનો. સામાન્ય રીતે ભક્ત યાચક હોય છે, અહીં તે સંભાળ રાખનાર છે. બરાબર. અને ત્રીજો તફાવત છે હેતુનો. સામાન્ય રીતે હેતુ આશીર્વાદ મેળવવાનો હોય છે, જ્યારે અહીં હેતુ ભગવાનને સુરક્ષા પ્રદાન કરવાનો છે. આ દ્રષ્ટિકોણનો સંપૂર્ણ બદલાવ છે. અને આ ચર્ચાનો સાર મારા માટે એ છે કે ભક્તિને હંમેશા ભવ્યતા અને મોટા અનુષ્ઠાનોથી જ વ્યક્ત કરવી જરૂરી નથી. હા. ભક્તિને કોમળતા, ચિંતા, નાની નાની કાળજી અને એક માતાના નિસ્વાર્થ પ્રેમ દ્વારા પણ વ્યક્ત કરી શકાય છે. અને કદાચ ભક્તિનું આ સૌથી શુદ્ધ સ્વરૂપ છે.